તો આજે આપણે બનાવીશું ખંભાતના ફેમસ બિલકુલ તેલ ના રહે તેવા લસણિયા દાબડા। હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ખંભાતના ફેમસ એકદમ ઈઝી રીતે બિલકુલ તેલ ના રહે તેવા દાબડા ભજીયા। સૌથી પહેલા આપણે સ્ટફિંગ બનાવી લઈશું। તો આપણે લસણની કળી લીધેલી છે અને એક આદુનો ટુકડો લીધેલો છે અને તલ લીધેલા છે 2 ચમચી જેટલા, એ એડ કરી દઈશું। આને આપણે ક્રશ કરવાના છે એટલે અહીંયા હું બાઉલમાં નાખી દઉં છું મિક્સર જારમાં। આપણે ખાટું મીઠું ચવાણું લીધેલું છે। આપણે 2 વાટકી જેટલું ચવાણું લેવાનું છે। જો ચવાણું ના હોય તો તમે ગાંઠિયા પણ લઈ શકો છો। ચવાણું એડ કર્યા પછી 1 ચમચી આપણે લાલ મરચું એડ કરી દઈશું। આ તીખાસ પ્રમાણે લેવાનું છે, જેટલું તમને તીખું પસંદ હોય તેટલું। હવે આપણે થોડું ગળ પણ એડ કરી દઈશું। એની માટે અહીંયા હું 2 ચમચી જેટલી ખાંડ એડ કરું છું। હવે આપણે આને ક્રશ કરી લેવાનું છે। આ મસાલો આપણે મિક્સરમાં અધકચરો ક્રશ કરી દીધેલો છે। હવે આપણે આની અંદર અડધી વાટકી જેટલી કોથમીર એડ કરી દઈશું। આ મસાલાને આપણે સાઈડમાં મૂકી દઈશું। હવે આપણે ભજીયા બનાવવા માટે ચણાના લોટનું ખીરું બનાવી દઈશું। આપણે એક મોટો વાટકો જેટલો ચણાનો લોટ લીધેલો છે, સાથે આપણે એની અંદર હળદર એડ કરી દઈશું અડધી ચમચી। સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું અને આ બધી વસ્તુ એકદમ સારી રીતના આપણે મિક્સ કરી દેવાની છે અને થોડું થોડું પાણી નાખીને ઘટ બેટર બનાવી દઈશું। જાડું રાખવાનું છે, એકદમ પતલું નથી કરવાનું। જો તમે પતલું કરી દઈશો તો જ્યારે બટેકાના ભજીયા બનાવશો ત્યારે એકદમ ચણાનો લોટ પતલો થઈ જશે, કે બટેકામાંથી પાણી છૂટતું હોય છે એટલા માટે। ગાંઠા ના રહે તે રીતના આપણે મિક્સ કરી લેવાનું છે આવી રીતના હાથેથી। તમે જોઈ શકો છો અહીંયા આપણે એકદમ સરસ ખીરું બનાવી દીધેલું છે। આપણે આવી રીતના જાડું જ રાખવાનું છે। હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને બટેકા લઈ લઈશું। અહીંયા આપણે 2 મીડિયમ સાઈઝના બટેકા લેવાના છે 2, અને એની છાલ ઉતારી લઈશું આપણે આવી રીતના। અહીંયા આપણે બટેકાની છાલ ઉતાર્યા પછી આપણે વેફરની જેમ પતિકા પાડી લઈશું એકદમ પતલી સાઈઝના, આવી રીતના। બટેકાના પતિકા પાડી લીધેલા છે આવી રીતના એકદમ પતલા, અને આપણે આ મસાલો લેવાનો છે અને આ મસાલાને આપણે થોડો લઈને વચ્ચે આવી રીતના મૂકી દઈશું અને ઉપર આપણે બટેકાની બીજી સ્લાઈસ લેશું અને આને પણ આવી રીતના આપણે ઉપર ચોંટાડી દેવાની છે। બટેકા ભીના હોય છે એટલે મસાલો ચોંટી જશે। આવી રીતના આપણે બધા બટેકાના દાબડા બનાવી લઈશું અને સાઈડમાં મૂકી દઈશું। આપણે બટેકાના પતિકા રેડી કરી દીધા છે સ્ટફિંગ ભરીને। હવે આપણે ચણાના લોટમાં આપણે આ એડ કરીને તળી લેવાના છે। તો સૌથી પહેલા આપણે મેં આ ચણાના લોટનું જે બનાવ્યું હતું ખીરું, એની અંદર મેં 2 ચમચી જેટલું ગરમ તેલ એડ કરી દીધેલું છે અને સારી રીતના આપણે મિક્સ કરી લીધેલું છે। અહીંયા આપણે ચણાના લોટને કવર કરી લઈશું આવી રીતના ચમચીની મદદથી, અને હવે આપણે આ બટેકાની સ્લાઈસને અંદર તેલમાં નાખીને તળી લેવાનું છે। જેમ આપણે બટેકાના ભજીયા બનાવે છે તેવી જ રીતના આપણે આ બનાવવાનું છે। અહીંયા આપણે ગેસ મીડિયમ રાખવાનો છે। આપણે આને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, આપણે એક પ્લેટમાં કાઢી લઈશું। આવી જ રીતના આપણે બધા દાબડા તળી લઈશું।
ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણા ખંભાતના ફેમસ લસણિયા દાબડા ભજીયા રેડી થઈ ગયા છે. એકદમ ઓછા સમયમાં બનાવ્યા છે અને ખાવામાં બી એકલા ટેસ્ટી લાગશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ આપણે આવી જ નવી રેસીપી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.